હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં છો ને? મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ધોરણ 10 ગણિતની IMP રચનાઓ, જે બોર્ડની પેપર તેમજ અન્ય એક્ઝામ માટે પણ ઇમ્પોર્ટન્ટ રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર બહુ જ સહેલું અને બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. આ ચેપ્ટરમાંથી 4 ગુણનું પૂછાવાનું છે. એટલે મિત્રો, એક રચના પૂછાશે અને એમાં પણ તમને એક વિકલ્પ આપવામાં આવશે. તો મિત્રો, આપણે ઇમ્પોર્ટન્ટ રચના જોઈએ તો અહીં પહેલી રચના છે, જે રેખાખંડનું આપેલ ગુણોત્તરમાં વિભાજન કરો. જે સ્વાધ્યાય 11.1નો પ્રશ્ન નંબર 1 સૌથી ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એટલે મિત્રો, અહીંની જે આપેલી રચના છે તે બધી જ સૌથી પહેલાં કરજો, ત્યારબાદ જ બીજી રચનાઓ કરજો. અને આમાંથી એક રચના તમારી બોર્ડની એક્ઝામમાં કે અન્ય પરીક્ષામાં તો હશે જ. એટલે મિત્રો, સરખી રીતે તૈયારી કરજો. ત્યારબાદ બીજી જે રચના છે તે છે આપેલ સ્કેલ માપન પ્રમાણેના આપેલા ત્રિકોણને સમરૂપ ત્રિકોણની રચના કરવી. જે ઉદાહરણ 1-2 સ્વાધ્યાય 11.1નો પ્રશ્ન નંબર 2, 5 અને 7. એટલે મિત્રો, અહીં તમને ત્રિકોણ આપેલું હશે એક્ઝામ્પલમાં, અને તેના ગુણોત્તર પ્રમાણે જે 2/3 સ્કેલ માપન આપેલો હોય તેના પ્રમાણે સમરૂપ ત્રિકોણની રચના કરવાની રહેશે. ત્યારબાદ છે આ વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળના સ્પર્શકની રચના કરવી. જે સ્વાધ્યાય 11.2નો પ્રશ્ન નંબર 1, 2, 4 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અહીં મેં 2 એક્ઝામ્પલ આપેલા છે, જે મોડલ પેપરમાંથી લીધેલા છે. તેમાં જો પહેલો જોઈએ તો 6.5 સેમી લંબાઈનો રેખાખંડ દોરી તેનું 3:4 ગુણોત્તરમાં વિભાજન કરો અને બંનેના ભાગમાં આપો અને રચનાના મુદ્દા લખો. આ એક્ઝામ્પલ સેમ રેખાખંડનું આપેલ ગુણોત્તરમાં વિભાજન કરો તે ટાઈપનો છે. ત્યારબાદ બીજો છે 4 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના જેમની વચ્ચેના ખૂણાનું માપ 60° થાય તેવા સ્પર્શકો રચો અને રચનાના મુદ્દા લખો. આ એક્ઝામ્પલ વર્તુળના સ્પર્શકનો છે. તો મિત્રો, આમ 11.1માંથી અને 11.2માંથી છે. તો મિત્રો, અહીં તમારે જે અહીં રચના મેં આપેલી છે તે તૈયાર કરી લેવાની છે અને બહુ જ સહેલું ચેપ્ટર છે, તમે જરૂરથી આવડી જશે. ઓકે ફ્રેન્ડ્સ, આ ફાઇનલ લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, જરૂરથી જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ શેર કરો. ઓકે ફ્રેન્ડ્સ, ગુડ બાય, ટેક કેર, એન્જોય.